પ્રાર્થના. પોતાના અને બીજાના પાપોને માફ કરવા માટે હે સ્વર્ગીય પિતા, પ્રભુ ઈસુ, મા મરિયમ અને પવિત્ર આત્મા, હું તમારો અનંત આભાર માનું છું કે તમે મારી પાપ મુક્તિ માટે આપના પવિત્ર પ્રેમ બતાવ્યો. આજે હું મારી આત્માની અંતરના ખૂણામાંથી મારી ભૂલો અને પાપો માટે માફી માગું છું. ભગવાન, મને સમજવા માટે દયાળુ બનો કે હું પણ ફક્ત એક માનવી છું અને મારે ભૂલો થાય છે. મારી ભૂલોને હું સ્વીકારું છું અને તેમાંથી શીખવા માટે તમારું માર્ગદર્શન શોધું છું. મારી જિંદગીમાં, મારા વિચારોમાં, મારા શબ્દોમાં જે પાપ કર્યા છે તે માટે તમે મને ક્ષમા કરો. ક્યારેક અવિચારી બનાવને કારણે કે અહંકારના કારણે મેં બીજા લોકોનું દુઃખ કર્યું છે. ભલે તે ન જાણતા હોય કે જાણતા, હું તમારા સમક્ષ ક્ષમા માગું છું. પ્રભુ, મને મારા હૃદયમાં સાચી નમ્રતા ભરો અને મારા ગેરસમજ, અહંકાર અને અવિવેક દૂર કરવા માટે શક્તિ આપો. મને તમારો આશીર્વાદ આપો કે હું પાપમાં ડૂબેલું જીવન ન જીવું, પણ સાચી દયાળુતા, પ્રેમ અને સત્યના માર્ગ પર ચાલું. પ્રભુ, તમે મને મારી ભૂલો વિશે વિવેક અને સમજ આપો. મને પાપથી દૂર રહેવા માટે તમારું માર્ગદર્શન આપો. હું તમારાથી બીજાને પાપોની માફી પણ માગું છું. ભગવાન, જેમ તમે મારા પાપોને માફ કરો છો, તે રીતે બીજા લોકો દ્વારા કરાયેલી ભૂલો અને પાપોને હું મારી હૃદયથી માફ કરું. મને શક્તિ આપો કે હું કોઈની સાથે તેમનું ખરાબ કર્યા વિના તેમનું ભલું કરવા સક્ષમ બની શકું. જેમ તમે કાયમ મારા પર તમારી કૃપા વરસાવતા રહેતા છો, એ જ રીતે બીજા ઉપર કૃપા રાખવાનું પણ હું શીખું. હું મારા હૃદયને પવિત્ર કરું અને ક્રોધથી મુક્ત કરું. જો કોઈએ મને આઘાત આપ્યો હોય અથવા દુઃખી કર્યું હોય, તો મને તેમને નિર્વિવાદ માફ કરવા માટે તમારી શક્તિ અને દયાળુ હૃદય આપો. પ્રભુ, મને માનવતાની મહાન સેવા માટે તમારું સાધન બનાવો. મેં જે પણ પાપો કર્યા છે તેમાં હું સાચું અનુભવું છું અને તમારામાં સાચું રૂપાંતર શોધું છું. તમારા પવિત્ર નામથી ભક્તિથી મારું હૃદય ભરો. પ્રભુ, તમે મારા હૃદયને દયાળુ, પ્રેમાળ અને ક્ષમાશીલ બનાવો. આ પ્રાર્થના દ્વારા હું તમારી સામે આશ્રય લેવું છું. ભગવાન, અને તમારો શાંતિભર્યો આશીર્વાદ મારા સાથ કાયમ રાખો. આમ હે પ્રભુ, તમે મારી અને બીજાને પાપોમાંથી મુક્તિ આપો અને મારી આત્માને અને સર્વસંમત તમે સ્વીકાર થવા માટે યોગ્ય બનાવો. હે સ્વર્ગીય પિતા, પ્રભુ ઈસુ, મા મરિયમ અને પવિત્ર આત્મા, અમૂલ્ય નામમાં અમે પ્રાર્થના કરીએ છીએ. આમીન.